નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિંગદાણાની માવા ચીક્કી, જે એકદમ હેલ્ધી છે. તો આ વિડીયોમાં માવા ચીક્કી કેવી રીતે બનાવવી અને સામગ્રી વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં તમે અમારા સબસ્ક્રાઈબર ના હો તો લાલ કે કાળા કલરનું બટન બાજુમાં આપેલું છે એ દબાવી દેજો, જેથી કરીને એ વ્હાઈટ કલરનું થઈ જશે અને બેલ આઇકન પણ સફેદ કલરમાં હોય તો એ દબાવી દેજો, જેથી કરીને એ કાળા કલરનું થઈ જશે અને જેથી કરીને મારા આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. અને અમારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા, કેમ કે તમારા સપોર્ટનો અમને ખાસ જરૂર છે. તો ચાલો બનાવીએ માવા ચીક્કી. તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ. સામગ્રીમાં મેં 250 ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે, 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે અને થોડી બદામ લીધી છે, જેને મેં આવી રીતે વચ્ચેથી 2 ભાગમાં કટ કરી લીધી છે, જેને આપણે ગાર્નિશ કરવા માટે યુઝ કરીશું. અને દેશી મેં ઘરે બનાવેલું ઘી લીધું છે. જો તમને ઘીની રેસીપી જોતી હોય તો મારી ચેનલમાં મળી રહેશે. ઘી આપણે 2 ચમચી જેટલું જ યુઝ કરવાનું છે. હવે આપણે એક પેન લઈશું, એમાં સિંગદાણા એડ કરીશું અને સિંગદાણાને 2 થી 3 મિનિટ માટે શેકી લઈશું. સિંગદાણાને વધારે પડતા નથી શેકવાના, નહીંતર એમાંથી તેલ છૂટું પડવા લાગશે. સિંગદાણાને આપણે એટલા જ શેકવાના છે જેથી કરીને એના જે ફોતરા હોય એ સરળતાથી નીકળી જાય. હવે આપણા સિંગદાણા શેકાઈ ગયા છે, તો આપણે એને એક કપડામાં રાખી લઈશું અને આવી રીતે દબાવીને બધા જ ફોતરા નીકાળી લઈશું. આવી રીતે કરવાથી એના બધા જ ફોતરા સરળતાથી નીકળી જાય છે. તમે જોઈ શકો છો, બધા જ ફોતરા નીકળી ગયા છે. જે રહી ગયા હોય એને આવી રીતે હાથ વડે દબાવી અને નીકાળી લઈશું. હવે આપણે એક આવી રીતે કાણાવાળું વાસણ લઈશું. આવું કાણાવાળા વાસણથી બધા જ ફોતરા નીકળી જશે. હવે આવી રીતે આપણે બધા જ ફોતરા નીકાળી લઈશું. ફોતરા નીકાળવાથી માવા ચીક્કીમાં ટેસ્ટ પણ સરસ આવશે અને એનો કલર પણ ચેન્જ નહીં થાય. હવે આપણે સિંગદાણાને મિક્સરમાં ક્રશ કરી લઈશું અને વધારે પડતું ક્રશ નથી કરવાનું, નહીંતર એમાંથી તેલ નીકળશે. હવે આપણે એક ચાળણી લઈશું અને બધું જે મિશ્રણ છે એને ચાળી લઈશું, જેથી કરીને માવાની અંદર જે મોટા દાણા હોય તે નીકળી જાય. આવી રીતે સરસ એને ચાળી લઈશું. તમે જોઈ શકો છો, આપણે બધા જ માવાને સરસ રીતે ચાળી લીધો છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને ગેસ ઉપર એક પેન લઈશું, જેમાં આપણે ગોળ એડ કરીશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું. ગોળને આપણે ઝીણો ઝીણો કાતરી લીધો હતો, જેથી કરીને સરસ રીતે મેલ્ટ થઈ રહ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને એને સતત હલાવતા રહીશું, જેથી કરીને નીચે ચોંટી ના જાય. તમે જોઈ શકો છો, આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ રહ્યો છે. ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એક ટ્રેને ગ્રીસ કરી લઈશું. ટ્રેને આપણે ઘી વડે આવી રીતે ગ્રીસ કરી લઈશું અને એને ડ્રાયફ્રૂટ્સ વડે ગાર્નિશ કરી લઈશું, જેથી કરીને આપણી માવા ચીક્કી છે એ સરળ રીતે નીકળી શકે. હવે આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આમાં આવી રીતે ફોર્મ જેવું થાય એટલે એમાં આપણે જે માવો કર્યો તો તૈયાર એને એડ કરી દઈશું. અને માવો એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું, જેથી કરીને આપણી ચીક્કી જે છે એ કડક ના થઈ જાય. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને હવે આપણે માવા ચીક્કીને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં ફક્ત સિંગદાણાનો જ ઉપયોગ કર્યો છે. તમે તલનો એડ કરીને પણ માવા ચીક્કી બનાવી શકો છો.
અને તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે માવા ચીક્કી કઈ રીતે બનાવો છો. હવે આપણે એમાં ઉપરથી 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઉપરથી ઘી એડ કરવાથી માવા ચીક્કીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે જે ટ્રેને ગ્રીસ કરી લીધી હતી એમાં માવા ચીક્કીને એડ કરી દઈશું. અને એને એક નાની વાટકીની મદદથી સેટ કરી લઈશું. તમે આને તાવેતાના મદદથી પણ લેવલ બનાવી શકો છો. આ રીતે તાવેતાના મદદથી બધી સાઈડથી એને સેટ કરી અને એનો લેવલ બનાવી લઈશું. હવે આપણી માવા ચીક્કી સેટ થઈ ગઈ છે, તો આપણે એને પીસીસમાં કટ કરી લઈશું. આપણે જો ગરમ માવા ચીક્કીને જ પીસ કરીશું તો થઈ જશે. જો એ ઠંડી થઈ જશે તો પછી એના પીસીસ નહીં થાય. તમે જોઈ શકો છો બજાર જેવા જ એકદમ મીડિયમ સાઇઝના પીસીસ મેં કરી લીધા છે. હવે આપણે એને બદામ વડે ગાર્નિશ કરી લઈશું. અહીંયા મેં દરેક પીસને બદામ વડે ગાર્નિશ કર્યો છે અને આવી રીતે એના બદામ ઉપર રાખી અને થોડું દબાવી લીધું છે જેથી કરીને બદામ નીકળી ના જાય. મેં અહીંયા બદામથી જ ગાર્નિશ કર્યું છે. તમે આને કાજુ, પિસ્તા કે અખરોટ કે કોઈ પણ જાતના ડ્રાયફ્રૂટ સાથે ગાર્નિશ કરી શકો છો. હવે આપણે આને 10 મિનિટ માટે સેટ થવા દઈશું. હવે 10-1 મિનિટ જેટલું સેટ કર્યા પછી આપણે એને તાવેતાના મદદથી નીકાળી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને હેલ્ધી આપણી બજાર જેવી માવા ચીક્કી બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને કેવી બની છે તમારી માવા ચીક્કી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો મિત્રો, આવજો.